ગુરુ મહારાજ ભગવાનને ભગવાનના ભક્તોને ઓમ જ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ શ્રી ચૈતન્ય મનોભીષ્ટં સ્થાપિतं યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યં દદાતિ સ્વપદાન્તિકં વંદેહં શ્રી ગુરો શ્રીયુત પદકમલં શ્રી ગુરુಂ વૈષ્ણવાંશ્ચ श्री रूपम सागर जातम सहगण रघुनाथान्वितम हम सजीवम साद्वैतम सावधूतम परिजन सहितम श्री कृष्ण चैतन्य देवम श्री राधा कृष्ण पादान सगण ललितान श्री विशाखान्वितांश्च हे कृष्ण करुणा सिंधो दीन बंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामिन् इति नामिने नमस्ते सारस्वते देव्ये गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे वाञ्छा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनंत कोटि वैष्णव वृंद की जय। श्रीला प्रभुपाद की जय। ग्रंथराज श्रीमद् भागवतम की जय। सदगुरु देव की जय। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत श्री गदाधर श्रीवासादि गौर भक्तवृंद। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत श्री गदाधर श्रीवासादि गौर भक्तवृंद। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत श्री गदाधर श्रीवासादि गौर भक्तवृंद। हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे। ओम नमो भगवते वासुदेवाय। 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 नारायणं नमस्कृत्य नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमम् नरं देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरये। नष्टप्राये स्वभद्रेषु नित्यं भागवत सेवया भगवती उत्तम श्लोके भक्तिर्भवति नैष्ठिकी। उत्तम श्लोक एवं भगवान श्री कृष्ण ना चरण कमलों में नैष्ठिकी अहेतु की अप्रतिहता भक्ति ની પ્રાપ્તિ થાય છે। શ્રીમદ ભાગવતમની શ્રવણમ કરવાથી, સેવા કરવાથી અને સ્વાભાવિક રીતે બધું અભદ્ર કલ્યાણ શુભ દૂર થાય છે। ધીરે ધીરે આપણો દેહાત્મ ભાવ છે કે હું આ શરીર છું એ પણ દૂર થાય છે અને ભગવાનનો શાશ્વત અંશ છું અને એના કારણે મારી જે ફરજ છે ભગવાનની સેવા કરવાની છે એ ઉજાગર થાય છે। રાઈટ, ભાગવતમ ઇઝ સો પાવરફુલ. And let us all take shelter of Shrimad Bhagavatam. Okay, chalo, let us start.
ગઈકાલે આઈ થિંક ચર્ચા બાકી હતી શ્લોકની. બનેલા ને? ઓકે, થેન્ક યુ અમરીશ પ્રભુ. આપણે શ્લોક રિસાઇટ તો કરવો જ જોઈએ, બીકોઝ શ્લોક રિસાઇટ કરવાથી એ શ્લોક સાથે આપણો સંબંધ થઈ જાય ને. વી શુડ ફર્સ્ટ રિલેટ. ચાલો શ્લોકને પહેલા બોલી. સ્કંદ 9મો અધ્યાય, શ્લોક નંબર 11, અને પછી 12 પણ બોલીશું એને વન બાય વન. મારી સ્ક્રીન પર આવી રહ્યો છે, જસ્ટ અ મોમેન્ટ પ્લીઝ વેઇટ. સો આજે બધા જ લોકોને ઓબ્વિયસલી સન્ડેની તો રજા હોય જ, ઉપરાંત ક્રિસમસ પણ છે, એટલે કદાચ કોઈને રજા ના રહેતી હોય સન્ડે તો પણ રજા રહે. સો ઇટ્સ અ વન્ડરફુલ ટાઈમ ટુ રિફ્લેક્ટ ઓન ધ યર વિચ ઇઝ ગોઈંગ બાય અને ટુ રિઝોલ્વ ફોર ધ ન્યૂ યર. યસ, નવા વર્ષમાં આ તો કરીશ જ. રેગ્યુલર નિત્યમ ભગવાનના નામનો જપ કરીશ, નિત્યમ ભગવાનને ભોગ લગાવીશ, નિત્યમ ભાગવત સેવયા. યસ પાર્થ પ્રભુ, વેલકમ. ભાગવતનું સેવન કરીશ. સો એવરી ડે વિલ ડુ ધેટ. ચાલો. પાંડુપુત્રાન ઉપાસીનાન પ્રશ્રય પ્રેમ સંગતાન અભ્યાચષ્ટાનુરાગાશ્રૈ અંધિભૂતેન ચક્ષુષા ખાસ એ લોકો કે જેમને કાલે આ શ્લોક ના બોલાવ્યો હોય, બરાબર, બહુ સ્પેસિફિકલી. જનરલી આપણને એકદમ ભાગવતમ સાથે કનેક્ટ થવું હોય, આપણે જનરલી બોલાવીએ, પણ જેને ના બોલાવ્યો હોય એમને વિનંતી. પાંડુપુત્રાન ઉપાસીનાન પ્રશ્રય પ્રેમ સંગતાન અભ્યાચષ્ટાનુરાગાશ્રૈ અંધિભૂતેન ચક્ષુષા પાંડુપુત્રાન ઉપાસીનાન પ્રશ્રય પ્રેમ સંગતાન અભ્યચષ્ટાનુરાગાશ્રૈર અંધિભૂતેન ચક્ષુષા પાંડુપુત્રાન ઉપાસીનાન પ્રશ્રય પ્રેમ સંગતાન અભ્યચષ્ટાનુરાગાશ્રૈ અંધિભૂતેન ચક્ષુષા પાંડુપુત્રાનુપાસીનાન પ્રશ્રયા પ્રેમ સંગતાન
પાંડુપુત્રાન अभ्यचष्टानुरागाक्षैरन्धिभूतेन चक्षुषा ચક્ષુષા. જેને બાકી હોય એને બોલવાનો છે. ઓકે, સો પ્લીઝ. નહીં તો પાંડુપુત્રાન ઉપાસીનાન પ્રશ્રય પ્રેમ સંગતાન અનુરાગ શ્રેયાંતિ ભૂતેન ચક્ષુષા ચાલો આના વિશેની ચર્ચા કરી લઈએ. ઓમ જ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમો ઓમ વિષ્ણુપાદાય કૃષ્ણ પ્રેષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિવેદાંત સ્વામિનેતિ નામિને નમસ્તે સારસ્વતે દેવ્યે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશતારિણે. યુધિષ્ઠિર મહારાજ અને પાંડવો જે છે ખૂબ ચિંતિત હતા. ચિંતિત શું માટે હતા? ચિંતિત એટલા માટે હતા કે એમને અપરાધની ભાવના હતી. જો ધીસ ઇઝ અ વેરી વેરી ગુડ ક્વોલિટી. We all should cultivate this quality. Amazing quality. Quality એ કે જે પરમ પૂજ્ય નામાનિષ્ઠા પ્રભુ કહેતા હોય છે કે નેક્ટર ઓફ ડિવોશનમાં રૂપ ગોસ્વામી મહારાજે કીધું છે a devotee should be always ખાલી જગ્યા પૂરો. એક વખત વિલાસ પ્રભુએ ખાલી જગ્યા પૂરી હતી. fearful and careful. yes. તો ફિયરફુલ તો કે ભયભીત શેના માટે રહેવાનું? એક બાજુ તો ભગવાન ભગવદ્ ગીતામાં કહે છે અભયમ સત્વ સંશુદ્ધિ, રાઈટ? અભય ગુણ કેળવે છે, ભક્તોમાં અભયતાનો ગુણ આવે છે. યસ, અભયતાનો ગુણ મતલબ એવું નહીં કે બેફિકરાઈથી ફરવું. અભયતાનો ગુણ મતલબ કે એવું નહીં કે આપણા વર્તન પ્રત્યે, આપણા વિચારો પ્રત્યે, આપણી વાણી પ્રત્યે બેફિકરાઈમાં આવી જવું. ના, અભયતાનો ગુણ એટલે કે ભક્ત હંમેશા એક લિટલ એન્ઝાઇટીમાં હોય છે કે મારાથી કોઈ અપરાધ ના થઈ જાય. રાઈટ? ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. ભગવાનની સેવામાં, ભગવાનના ભક્તોની સેવામાં મારાથી કંઈ ઓફેન્સ ના થઈ જાય. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. રાઈટ? ઇટ ઇઝ એબોવ ઓલ. પ્રભુપાદે એને સૌથી ઉપર મૂક્યું છે. રાઈટ? યસ, એવરીથિંગ ઇઝ ઇમ્પોર્ટન્ટ, બટ વી ઓલ શુડ રિસ્પેક્ટ ઇચ અધર. રાઈટ? અને વી શુડ સી કે વી ડુ નોટ હર્ટ એનીબડી. રાઈટ? This is a great quality of Maharaja Yudhishthir. This is a great quality of Arjunji. This is a great quality of all the Pandavas, the dear associates of the Lord. એમને અપરાધની ભાવના છે. બે કારણથી અપરાધની ભાવના છે. એક કારણ છે કે ભીષ્મ પિતામહ 12 મહાજનોમાંના એક છે. ભગવાનના અનન્ય ભક્ત છે અને ભક્ત જ ભક્તને ઓળખી શકે. રાઈટ? ઇટ્સ નોટ ધેટ એવરીબડી કેન રિયલાઇઝ ધ પોટેન્શિયલ. દાખલા તરીકે તમારા ઘરમાં, ફેમિલીમાં, ઓફિસમાં તમે પોતે કોઈ ગેમમાં ઇન્ટરેસ્ટ ધરાવતા હો અને બીજી કોઈ વ્યક્તિ હોય એને પણ એમાં ઇન્ટરેસ્ટ હોય, તો યુ નો ઇચ અધર વેલ. રાઈટ? મે બી લાઈક ચેસ રમતા હો તો સામે કોઈ એવો હોય કે જે ખરેખર એનો સરસ ખેલાડી હોય, તમે એને સાથે તમે ક્યારેક રમ્યા હો, રમતા હો, યુ નો ઇચ અધર. રાઈટ? અને વેન યુ મીટ યુ ડિસ્કસ અબાઉટ ધ ગેમ્સ. રાઈટ? એવી રીતે ભક્તો પણ એકબીજાને ઓળખે છે. અને ભીષ્મ પિતામહની મહાનતાનો મહારાજા યુધિષ્ઠિર ને એકદમ બરાબર રીતે ખ્યાલ હતો કે આવા મહાન ભક્ત ભગવાનના, એકચ્યુઅલી તો ભક્ત જ્યાં સુધી ધરાતલ પર રહે ત્યાં સુધી બીજા બધા જ જીવો ઉપર એ અદ્ભુત ઉપકાર હોય છે. એકચ્યુઅલી જબરજસ્ત સંરક્ષણ હોય છે. વી ડુ નોટ નો. ઘણીવાર એવું સાંભળ્યું છે તમે કે આ ઘરમાં એમના માતા પિતા હતા ને ત્યાં સુધી બધું એકદમ વ્યવસ્થિત ચાલતું હતું. રાઈટ? વ્યવસ્થિત ઇન ધ સેન્સ કે
બધી જ રીતે ધાર્મિક કુટુંબ હતું, ભગવાનની સેવામાં ઓતપ્રોત હતું, અને જેટલા જરૂરી હોય એટલા સંસાધનો ઉપલબ્ધ હતા. અને જ્યાં કે એ વડલો પડી જાય અને પછી તમે જુઓ તો બહુ જ તીતર ફિતર થઈ જાય આખું. તો વાય પીપલ સે કે ભાઈ ધેર વોઝ અ ગ્રેટ બ્લેસિંગ્સ, જસ્ટ માત્ર ભગવાનનો કોઈ ભક્ત ઘરમાં હોય, કુટુંબમાં હોય, દૂર દૂરનો કોઈક રિલેશનમાં હોય, યુ કાન્ટ ઇમેજિન વોટ કાઇન્ડ ઓફ પ્રોટેક્શન યુ આર ગેટિંગ, રાઈટ. બાલ કોઈ ઓક્સિડન્ટમાંથી તમે બચી ગયા, બાલ તમે કોઈ પતનમાંથી બચી ગયા, રાઈટ. યુ કાન્ટ ઇમેજિન. બધું આપણી સ્ટ્રેન્થથી થોડી ના થાય છે, રાઈટ. It happens by the association of the devotees, right? We do not know what kind of mercy is getting showered on us. યુધિષ્ઠિર મહારાજને ખબર હતી કે મારા જે દાદા છે ને ભીષ્મ પિતામહ, એ બહુ જ મહાન ભક્ત છે. એમના રહેવા માત્રથી, એમના આ જગતમાં ઉપસ્થિત હોવા માત્રથી કેટલો બધો આશીર્વાદ આ જગત પર વરસે છે એની કલ્પના નથી, રાઈટ. એન્ડ હી વોઝ રિયલાઇઝિંગ ધેટ. ઇનફેક્ટ ઘણીવાર ભીષ્મ પિતામહ એવું માનતા હતા કે આ પાંડવોના કારણે કૃષ્ણજીના મને દર્શન થાય છે, એમની કૃપા સાંપડે છે. અને પાંડવો એવું માનતા હતા કે આ બધા ભક્તો જે બીજા બધા છે, લાઈક ભીષ્મ પિતામહ અને બીજા અનેક ભક્તો, એમના કારણે અમને શ્રી કૃષ્ણ, કુંતી મહારાણી, એમનો સહવાસ સાંપડે છે. અન્યોન્ય છે, રાઈટ, અન્યોન્ય. સો ભગવાનના એક મહાન ભક્તને ઈજા પહોંચાડી, અને એવી રીતની ઈજા કે હલી પણ નથી શકતા પોતાની જગ્યાએથી, રાઈટ. હી કાન્ટ મૂવ. કેટલું બધું દુઃખનું કારણ છે, રાઈટ. આખા કુરુવંશના આખું જે સામ્રાજ્ય હતું, જેમના આધારે ટકી રહ્યું હતું આટલા સેંકડો વર્ષોથી, અને આમ જોવા જાવ તો એક મહાન ભક્ત કે જેમના આધારે ધરાતલ પર કેટલું બધું, જેને કહેવાય કે એક સારું વાતાવરણ ઉપલબ્ધ હતું, એવા ભક્ત જઈ રહ્યા છે. અને બીજું, પોતાના દાદા હતા, બાળપણથી જેણે એમને ઉછેર્યા છે, રાઈટ. એટલે પૈતૃક અથવા તો લોહીનો સંબંધ પણ ખરો. ભલે દુર્યોધન પેંતરા રચતો હતો, બાળપણથી જ ભીમને લાડુમાં ઝેર આપી દીધો, કે લાક્ષાગૃહ, કે વોટ્સ એવર XYZ, પણ ભીષ્મ પિતામહનો, ગુરુ દ્રોણાચાર્યનો, આ બધાનો એકદમ જેને કહેવાય ને કે ઇન્ટરનલ સપોર્ટ હતો, which they can't say upfront, right? જાહેરમાં ના કહી શકે, પણ આટલી મોટી વ્યક્તિનો તમારા પ્રત્યે એક સોફ્ટ કોર્નર હોવો ને, બહુ મોટી વાત છે, બહુ જ મોટી વાત છે, રાઈટ. એટલે દાદા હતા એટલે સોફ્ટ કોર્નર હતો, વધતા ભક્ત હતા એટલે પણ સોફ્ટ કોર્નર હતો. અને યુધિષ્ઠિર મહારાજને ખબર હતી, જ્યારે યુદ્ધ શરૂ થાય છે ત્યારે કૃષ્ણજી યુધિષ્ઠિરજીને આદેશ આપે છે, ગો એન્ડ ટેક બ્લેસિંગ્સ of ભીષ્મ પિતામહ, ટેક બ્લેસિંગ્સ ઓફ દ્રોણાચાર્ય, રાઈટ. અર્જુનને પણ કહે છે, રાઈટ. ઇનફેક્ટ આઈ થિંક દ્રોણાચાર્ય તો એવું કહે છે કે જો આશીર્વાદ લેવા ના આવ્યા તો હું શ્રાપ આપી દઉં, કે હાઉ કેન યુ સ્ટાર્ટ અ વોર વિધાઉટ ટેકિંગ માય બ્લેસિંગ્સ, રાઈટ. અને બ્લેસિંગ્સમાં શું મળે? યુદ્ધમાં જતો હોય તો ઉતરે વિજયી ભવ, રાઈટ. અને એનો વિજય એટલે મારું મૃત્યુ. ઓ માય ગોડ, રાઈટ. સો કાઇન્ડ હાર્ટેડ, સો લાર્જ હાર્ટેડ devotees of the Lord, right. વિજય ભવ, બેટા તું વિજય થા, અને એટલું બોલવાની સાથે જ મારું મૃત્યુ થાવ, રાઈટ, લાઈક ધેટ. સો આટલું મહાન વ્યક્તિ. ઇનફેક્ટ આનાથી એક બીજો પણ એંગલ છે, ભગવાનના પ્રભુપાદના શિષ્યો, ભગવાનના ભક્તો ઉજાગર કરે છે. ઇટ્સ અ ગ્રેટ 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 બ્લેસિંગ કે કોઈ ભક્તના હૃદયમાં આપણા માટે સોફ્ટ કોર્નર હોય, રાઈટ. That soft corner itself is sufficient to bring us back to Godhead, right? Just he feels, જ્યારે પણ કોઈ ભક્ત હોય આપણા વિશે વિચારે ને એને એના હૃદયમાં આપણા માટે થોડીક અનુકંપા થાય, બસ that much is sufficient. એવું નથી કે આપણે કશું નથી કરવાનું, આપણે હાથ પગ મારવાના જ છે, રાઈટ. બટ સ્ટીલ that much is sufficient. અને યુધિષ્ઠિર મહારાજને ખબર હતી કે ભીષ્મ પિતામહના હૃદયમાં મારી સોફ્ટ કોર્નરનો ખૂણો નહીં, આખું હૃદય મારા માટે સોફ્ટ કોર્નર છે, રાઈટ. સો હાઉ મચ ગ્રેટ બ્લેસિંગ. અને એવી વ્યક્તિને વિધિ નાખ્યા, છર્રી આખું શરીર, અને એવી વ્યક્તિ હવે શરીર છોડવાના છે. એટલે ઇટ વોઝ એમને બહુ જ દુઃખ હતું. ઓફેન્સ, એક મોટો ગુનો કર્યો ને એવી ભાવના હતી. અપરાધની ભાવનાને કારણે એ ભયભીત હતા, અને અપરાધની ભાવનાને કારણે ભયભીત હોવાના કારણે જ્યારે શ્રી કૃષ્ણજી સમજાવે છે, જ્યારે મહર્ષિ વેદવ્યાસ સમજાવે છે, મહર્ષિ વેદવ્યાસની સાથે આવેલા મહાન ઋષિઓ પણ જ્યારે સમજાવે છે, ત્યારે એ નથી સમજતા, ત્યારે ભય દૂર નથી થતો. સ્વાભાવિક છે, રાઈટ.
એકચ્યુઅલી નેક્ટર ઓફ ઇન્સ્ટ્રક્શનના ડિસ્કશનમાં પ્રભુપાદ સમજાવે છે કે if by chance you have offended some devotee, you should beg mercy directly, right? મને માફ કરો અને એને સુખ થાય એવું કંઈ કરવું જોઈએ, right? That's the way to at least try for coming out of offense. એટલે યુધિષ્ઠિર મહારાજ ચિંતામાં હતા કે ભીષ્મજી અને બીજા બધા જે મહાન લોકો છે એમના પ્રતિ મહાન અપરાધ થઈ ગયો છે અને એટલા માટે ભગવાન કૃષ્ણ અને અન્ય મુનિઓ દ્વારા પણ શાંત ના થયા અને એમની આ શંકાને દૂર કરવા માટે એકચ્યુઅલી ભગવાન કેવા છે, હૃદયમાં બેઠેલા છે, એમને ખબર પડે કે પ્રોબ્લેમ શું છે. જેવી રીતે સારો ડોક્ટર હોય તો શોધી કાઢે ને કે તમને માથું દુખે છે પણ પ્રોબ્લેમ માથામાં નથી, કે પ્રોબ્લેમ તમને બીજે ક્યાંક છે, એના કારણે લાઈક કે લો બીપી છે તો તમને માથું દુખે છે અથવા ચક્કર આવે છે, રાઈટ? તો સારો ડોક્ટર હોય એ સોલ્યુશન શોધી નાખે. એટલે ભગવાન હૃદયમાં બેઠેલા છે, હૃદયસ્થ અથવા સુરિત સતામ, આગળ પણ ફરીથી આ શબ્દ આવશે, સુરિત સતામ. એટલે એમને ખબર છે કે યુધિષ્ઠિર મહારાજ કેમ નથી સમજી શકતા, હું સમજાવું છું તો પણ, વ્યાસ મુનિ સમજાવે છે તો પણ, કારણ કે એમના હૃદયમાં ભય છે. ભય શેનો છે? તો કે અપરાધ થઈ ગયાનો ભય છે. કોના પ્રત્યે અપરાધ થયો? તો કે ભીષ્મ પિતામહ અને બીજા જે મહાન લોકો છે એમના પ્રત્યે, રાઈટ? એટલે એમને તુરંત દોરીને ભીષ્મ પિતામહ પાસે લઈ આવે અને એ જોઈ શકે, એમની પાસે આવે એટલે જોઈ શકે કે ભીષ્મ પિતામહનો સ્નેહ હજુ પણ એટલો છે. ઇનફેક્ટ જેને કહેવાય ને કે ધોધમાર વહી રહ્યો છે એમનો સ્નેહ પાંડવો પ્રતિ. અને એના ઉપરથી એમને સાંત્વના મળે કે ઓકે ઓકે, હા, મારાથી અપરાધ નથી થયો. ધીસ ઇઝ વેરી ગ્રેટ થિંગ. એટલે દાખલા તરીકે if sometimes some devotee asks forgiveness, really there is nothing happened, we should clarify, નહીં ભાઈ કાંઈ નથી થયો, ડોન્ટ વરી. સો પાંડવો ની સામે ભીષ્મ પિતામહ જે છે એ પોતાનો અનુરાગ જે છે, પોતાની કરુણા છે, પોતાનો પ્રેમ છે એ કહે છે અને હિતોપદેશ કહે છે એમને, એમનું હિત થાય એવો ઉપદેશ આપે છે. અને વિનય અને પ્રેમથી પાંડવો, જો અહીંયા લખ્યું છે પ્રશ્રય પ્રેમ સંગતાન, વિનય અને પ્રેમથી એ ત્યાં આગળ ભેગા થયા છે, એકદમ હાથ જોડેલા છે. ભલે કૃષ્ણજી એમને તૈયાર તો એકદમ મહારાજાઓની જેમ કરીને લઈ આવ્યા છે, એકદમ સુંદર મજાના એવા સરસ અશ્વ જોડેલા છે એમના રથ સાથે. અદ્ભુત આખી પૃથ્વીના સમ્રાટનું જે ઐશ્વર્ય હોય એ ઐશ્વર્ય એમનામાં દેખાઈ રહ્યું છે. અને છતાં એકદમ વિનમ્ર છે, એકદમ શાંત છે, બે હાથ જોડેલી મુદ્રા છે અને ભીષ્મ પિતામહની બાજુમાં ઉભેલા છે. પ્રભુપાદ શું કહે છે કે જ્યારે મહારાજ પાંડુ મૃત્યુ પામ્યા ત્યારે બધા બાળકો સાવ નાના હતા. અને સ્વાભાવિક છે કે નાનો બાળક હોય એને શું જોઈએ? એને પ્રેમ જોઈએ, એને એક કાળજી જોઈએ, રાઈટ? તો એ કોની પાસે જાય? પોતાના વડલાઓ પાસે જાય. તો એ રીતે ખાસ કરીને પાંડવો ભીષ્મજી પાસે જતા હતા. આપણે પહેલા પણ ભગવદ્ ગીતામાં પણ વાત થાય છે, જ્યારે અર્જુન બહારથી દોડતા દોડતા આવે રમીને, તો ત્યારે પગમાં જાણે કે આમ ધૂળ લાગેલી હોય, સમટાઈમ્સ કાદવ હોય, તો અને ભીષ્મ પિતામહ હંમેશા સફેદ કપડાં પહેરતા. તો એ સફેદ કપડાં હોય છતાંય દોડથી એના ખોળામાં લઈ લે, રાઈટ? અને એમની દાઢી ઉપર હાથ ફેરવે અને પછી એમને કહે કે પિતાજી પિતાજી. ભીષ્મ પિતામહને હસતા હસતા ખૂબ આનંદ થાય અને કહે કે ના, હું તારો પિતા નથી, હું તો પિતામહ છું, રાઈટ? એટલે ખૂબ લાડ પ્યારમાં એમને યુધિષ્ઠિર મહારાજ, અર્જુન અને બધા પાંડવોને રાખ્યા હતા. પાંડવો જ્યારે મોટા થઈ ગયા અને દુર્યોધનની ટોળકીએ જ્યારે એમને એક ને બીજી રીતે ઠગવાનું ને દુઃખ આપવાનું ચાલુ કર્યું, ત્યારે પણ ભીષ્મ પિતામહને ખબર હતી કે પાંડવો નિર્દોષ છે અને એમને ખોટા જેને કહેવાય કે પરેશાન કરવામાં આવે છે. અને છતાં એ ખુલ્લા પાંડવોનો પક્ષ નહોતા લઈ શકતા, કારણ કે એમને જે પેલું વચન લીધું હતું કે રાજગાદીની હું રક્ષા કરીશ. એટલે રાજગાદી ઉપર જે બેઠું હોય એની અગેન્સ્ટમાં એ ના જઈ શકે. પણ જ્યારે પોતાના અંતિમ સમયમાં એમને યુધિષ્ઠિરની સાથે એમના ભાઈઓને બધાને એકદમ યશસ્વી હતા ને આ બધા, એમને પોતાની બાજુમાં બેઠેલા જોયા તો એમની આંખોમાંથી પ્રેમાશ્રુ આવી ગયા. બહુ જ મહાન, હી વોઝ અ ફાઇટર, રાઈટ? હી વોઝ અ વેરી સ્ટ્રોંગ પર્સન. એટલે એવું નથી કે પેલા જેને કહેવાય ને કે કાયરતાના આંસુ આવે અથવા નબળાઈના આંસુ આવે. ના, એ નબળાઈના આંસુ નહોતા, એ પ્રેમાશ્રુ હતા. અને એકદમ જેને કહેવાય બંધ નહોતા થતા, કન્ટિન્યુઅસ. એટલે એ
એ વખતે વિચાર કરે છે કે મારા પૌત્રોએ કેટલું બધું દુઃખ ભોગવ્યું છે, અનેક મહાન કષ્ટોમાંથી પસાર થયા છે. અને અત્યારે એમ કહી શકાય કે પ્રભુપાદ લખે છે, પ્રભુપાદના શબ્દો એટલે અમેઝિંગ, એઝ ઇફ લાઈક ભીષ્મ પિતામહ હૃદયમાં પ્રવેશીને જઈને જોતા હોય ને એવું લાગે આપણને. એ કહે છે કે ચોક્કસ એ આખા સંસારના સૌથી વધારે સંતુષ્ટ વ્યક્તિ હતા, આખી સંસારના સૌથી વધારે સંતુષ્ટ વ્યક્તિ હતા. કારણ કે દુર્યોધનના સ્થાન પર, દુર્યોધનની જગ્યાએ યુધિષ્ઠિર મહારાજ પૃથ્વીના સમ્રાટ બન્યા છે અથવા બનવા જઈ રહ્યા છે. એટલે એ બધાને કોંગ્રેચ્યુલેટ કરે છે, એપ્રિશિએટ કરે છે. અમેઝિંગ. સો લેટ અસ ટેક ધ નેક્સ્ટ વર્ષ, અમેઝિંગ વર્ષ. અને બહુ સરસ આપણે જે ડિસ્કસ કરવા જઈ રહ્યા છીએ, ભીષ્મ સ્તુતિ જે છે એની પૂર્વધારણા બંધાઈ રહી છે. ભીષ્મ સ્તુતિ એ ભાગવતમનો એક બહુ જ મોટો ભાગ છે અને અત્યંત મહત્વનો ભાગ છે. As we realize the depth of devotion of ભીષ્મ પિતામહ, એમના હૃદયમાં કેટલો પ્રેમ, કેટલી ભક્તિ ભરેલી છે ભગવાન શ્રી કૃષ્ણ માટે, એ આપણને એમની સ્તુતિમાંથી ખબર પડશે. ચાલો 12મો શ્લોક હું એકવાર બોલીશ અને પછી જેને કોઈને પણ બોલવાનો બાકી હોય એ લોકોને પણ વિનંતી છે તે લોકો પણ બોલે. ખાસ કરીને ધ્યાન રાખજો જેને બોલવાનો બાકી હોય તે, રાઈટ. સો લેટ અસ સી. અહો કષ્ટમ અહો ન્યાયમ યદ્યુયમ ધર્મનંદના જીવિતુમ નાર્હત ક્લિષ્ટમ વિપ્રધર્માચ્યુતાશ્રયા જીવિતુમ નાર્હતિ ક્લિષ્ટમ વિપ્રધર્માચ્યુતાશ્રયઃ. ને પણ બાકી હોય એ પ્લીઝ ટેક અપ. કોઈને બાકી નથી. અહો કષ્ટમ અહો ન્યાયમ યયુધ્યમ ધર્મનંદનઃ. અહો કષ્ટમ યદ્યુયમ ધર્મનંદનઃ. જીવિતુમ નારથ ક્લિષ્ટમ વિપ્રધર્માચ્યુતાશ્રયઃ. જીવિતુમ નાર્હતિ ક્લિષ્ટમ વિપ્રધર્માચ્યુતાશ્રયઃ. અહો કષ્ટમ હો ન્યાયમ યદુયમ ધર્મનંદનઃ. અહો કષ્ટમ ન્યાયમ યદ્યુયમ ધર્મનંદનઃ. જીવિતુમ નાર્થ ક્લિષ્ટમ વિપ્રધર્માચ્યુતાશ્રયઃ. જીવિતુમ નાર્હતિ ક્લિષ્ટમ વિપ્રધર્માચ્યુતાશ્રયઃ. અહો કષ્ટમ અહો ન્યાયમ યત્યુયમ ધર્મનંદનઃ. અહો કષ્ટમ અહો ન્યાયમ યદ્યુયમ ધર્મનંદનઃ. જીવિતુમ નાર્હત ક્લિષ્ટમ વિપ્રધર્માચ્યુતાશ્રયઃ. જીવિતુમ નાર્હતિ ક્લિષ્ટમ વિપ્રધર્માચ્યુતાશ્રયઃ. અહો કષ્ટમ અહો ન્યાયમ યદ્યુયમ ધર્મનંદનઃ. અહો કષ્ટમ અહો ન્યાયમ યદ્યુયમ ધર્મનંદનઃ. જીવિતુમ નાર્હત ક્લિષ્ટમ વિપ્રધર્માચ્યુતાશ્રયઃ. જીવિતુમ નાર્હત ક્લિષ્ટમ વિપ્રધર્માચ્યુતાશ્રયઃ. પિતામહ અદ્ભુત રીતે વ્યક્ત કરી રહ્યા છે પોતાની ભાવના. અહો 2 વાર છે આ શ્લોકમાં. ઓહો આપણે દાખલા તરીકે બોલતા હોઈએ, વાતો કરતા હોય, નથી કહેતા ઓહો આવું થયું, ઓહો, રાઈટ, એવી રીતે. ઓહો અહો કષ્ટમ. અહો કષ્ટમ, અહો કષ્ટમ એટલે કે અત્યંત, જેને કહેવાય ને કે મહાન કષ્ટ અથવા તો કેટલું બધું નિંદાજનક છે. અહો ન્યાયમ, આમ જુઓ તો ન્યાયમ આપણે બોલીએ છીએ પણ અન્યાયમ ડ છે ને એટલે અવંચાય છે, રાઈટ.
અહો અન્યાયમ, કેટલો બધો અન્યાય છે હે ને. યદ્યુયમ ધર્મનંદના, તમે બધા તો ધર્મના પુત્રો છે. એકચ્યુઅલી યુધિષ્ઠિર મહારાજ જે છે એમને સાક્ષાત ધર્મરાજ કહેવામાં આવે છે, રાઈટ. અને યુધિષ્ઠિર મહારાજ જે છે એ 5 પાંડવોમાં સૌથી મોટા હતા. ઘરમાં પિતા ના હોય ત્યારે પુત્ર છે એ પિતાની ગરજ સારે છે. જે સૌથી મોટો પુત્ર છે એ પિતાની ગરજ સારે છે, રાઈટ. જો પિતા ધર્મ હોય, ધર્મરાજ હોય, તો સ્વાભાવિક છે પુત્રો, એમના પુત્રોને ધર્મનંદન કહેવાય, રાઈટ. એટલે બહુ સરસ રીતે ભસ્મ પિતામાં આ કવર કરવા માંગે છે કે તમે બધા ધર્મના પુત્ર છો, સાક્ષાત ધર્મના પુત્ર છો. યદ્યુયમ ધર્મનંદના. અને આ શબ્દ પણ બહુ સરસ છે, વિપ્ર ધર્મ ચ્યુતાશ્રયા. સંધિ છૂટી પાડો તો ચાલો, વિપ્ર ધર્મ ચ્યુતાશ્રયા. વિપ્ર ધર્મ અચ્યુત આશ્રયા. યસ, હરી બોલ, ફેન્ટાસ્ટિક. વિપ્ર વત્તા ધર્મ વત્તા અચ્યુત વત્તા આશ્રય. વિપ્ર એટલે બ્રાહ્મણ. બ્રાહ્મણ. ધર્મ એટલે ધર્મ. ઓકે. અચ્યુત એટલે હંમેશા મદદ કરવા તૈયાર, બીજાની તત્પર. હા, ભગવાન શ્રી ભગવાન શ્રી કૃષ્ણ, રાઈટ. અને આશ્રયા એટલે કે એમના આશ્રિત છે. જુઓ, ધીસ ઇઝ અગેન એન અમેઝિંગ ક્વોલિટી ઓફ ધ ડિવોટીઝ. ભગવાનના ભક્તોની આ એક બહુ જ મોટી ખાસિયત છે કે એ લોકો જે છે ને એ પોતાનો આશ્રય પોતાને શારીરિક શક્તિ કે ધન સંપત્તિ કે કીર્તિ એને કદી પોતાનો આશ્રય સપોર્ટ નથી કરતા. ધન હોય તો પણ ઠીક, ન હોય તો પણ ઠીક, તબિયત સારી હોય તો પણ ઠીક, ન સારી હોય તો પણ ઠીક, કીર્તિ હોય તો પણ ઠીક, ન હોય તો પણ ઠીક, પણ they are very much dependable on these 3 things. પહેલું છે વિપ્ર. વિપ્ર એટલે બ્રાહ્મણ, અને એનો ફર્ધર મિનિંગ લઈએ તો ભગવાનના ભક્તો, રાઈટ. વેરી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ. વી શુડ હેવ સપોર્ટ ઓફ ધ ડિવોટીઝ. લાઈક અત્યારે આપણે શું કરી રહ્યા છીએ? આપણે શ્રીલા પ્રભુપાદના ભાવાર્થ વાંચી રહ્યા છીએ, અનુવાદ વાંચી રહ્યા છીએ, આપણે એમનો સપોર્ટ લઈ રહ્યા છીએ. વી શુડ હેવ સપોર્ટ. આપણો મોટામાં મોટો સપોર્ટ આપણે ગણવો જોઈએ. પ્રભુપાદ ઇઝ અવર બિગેસ્ટ સપોર્ટ, રાઈટ. પ્રભુપાદના શિષ્યો, એમના શિષ્યો, ધીઝ ઓલ અવર સપોર્ટ, રાઈટ. બીજા બધા તો શું કામ આવશે? ડેફિનેટલી એવું નથી કે આપણે બીજાને અંડરમાઇન કરીએ છીએ. આપણા કુટુંબીજનો, આપણા મિત્રો, આપણો સમાજ, આપણો દેશ, યસ, દે આર અવર સપોર્ટ, બટ ઇટ ઇઝ અપ ટુ સમ એક્સટેન્ટ, રાઈટ. તબિયત બગડે, તમે આઈસીયુમાં હો, આઈસીયુમાં ઇવન ક્લોઝ રિલેટિવ્સ કેન નોટ કમ, રાઈટ. ઇનફેક્ટ મૃત્યુ પામે પછી કોણ સાથે આવી શકે? નાઈધર અવર વેલ્થ, આપણી સંપત્તિ નથી આવી શકતી, આપણી કીર્તિ નથી આવી શકતી, આપણા આપ્તજનો નથી આવી શકતા, રાઈટ. વી ફરગેટ એવરીથિંગ, રાઈટ. તો આપણા ભગવાનના જે ભક્તો જે છે, વિપ્ર, ધોઝ આર અવર બિગેસ્ટ સપોર્ટ. ધે વિલ બી ધેર, રાઈટ. ધે વિલ બી ગાઈડિંગ અસ. દેર ઇઝ એન એટર્નલ પ્રોમિસ. શ્રીલા પ્રભુપાદે પ્રોમિસ આપ્યું છે. હવે ઘણા બધા લોકો આપણામાંથી સવારના 16 માળા જપવામાં જોડાય છે. પ્રભુપાદ's promise, if you do 16 rounds, follow 4 regulative principle, I guarantee you will go back to Godhead, right? તો આપણો સપોર્ટ કોણ છે? પ્રભુપાદ છે, રાઈટ. પ્રભુપાદના શિષ્યો, રાઈટ. ગઈકાલે હું એક સ્ટેટમેન્ટ વાંચતો હતો, હિઝ હોલીનેસ જય પતાકા સ્વામી મહારાજનું. હી વોઝ જસ્ટ રિક્વેસ્ટિંગ, પ્રેઇંગ કે હું બધાને વિનંતી કરું છું, મારી પાસેથી જે બધા દીક્ષા લે છે એમને, કે પ્લીઝ રેગ્યુલરલી ચેન્ટ યોર 16 રાઉન્ડ્સ, પ્લીઝ ફોલો 4 રેગ્યુલેટિવ પ્રિન્સિપલ્સ, પ્લીઝ સપોર્ટ ઇન ધ મિશન ઓફ શ્રીલા પ્રભુપાદ. અને પછી લખે છે કે ઇફ યુ વિલ નોટ ડુ ધેટ, then I will have to come back, રાઈટ. 50,000 કરતા વધારે શિષ્યો છે, એટલે કે કોઈ પણ નહીં કરે આવું તો એને પાછું આવવું પડશે, ને એના કારણે મેં જવાબદારી લીધી છે એમની. I have shouldered that responsibility, so I will have to come back. So વિપ્રનો આશ્રય લેવો બહુ સારું છે, બહુ જ સારું નહીં, બહુ જ જરૂરી છે જીવનમાં. વી મસ્ટ ટેક અ રિયલ ડિવોટી શેલ્ટર, રાઈટ. પ્રભુપાદ તો છે જ, પણ નેક્સ્ટ ઇઝ પ્રભુપાદના શિષ્ય છે, એમના શિષ્ય. somebody we should take a shelter, કે who takes my responsibility, right? મે બી માયા મને આમ તેમ ભટકાવી શકે છે, પણ if he has taken my responsibility, then Krishna will see
કે ભાઈ એને તકલીફ ના પડે એટલા માટે આને તકલીફ ના પડવી જોઈએ, રાઈટ. ઘણી વાર એવું હોય ને કે તમારો છોકરો છોકરી કોઈક બહાર ભણતા હોય, રાઈટ, બીજા ગામમાં હોય, ક્યાંય હોય, અને ત્યાં આગળ તમારા કોઈ ખાસ મિત્ર કે એકદમ અંગત સ્નેહી સ્વજન હોય, ઓળખીતા હોય, એની બહુ દરકાર રાખે, રાઈટ. અને એને ખાવાનું મળે છે કે નહીં, એને બરાબર એને કોઈ તકલીફ નથી ને, રાઈટ. વાય આને તકલીફ પડશે ને, તો કે પેલો મારો જે મિત્ર અંગત મિત્ર છે ને એને બહુ તકલીફ પડશે. એના દીકરા સાથે તો કદાચ જીવનમાં બહુ ઓછું ઇન્ટરેક્શન કરવાનું મળ્યું હોય, પણ બીકોઝ ઇટ ઇઝ હિઝ સન, આઈ હેવ ટુ ટેક કેર ઓફ હિમ, રાઈટ. ઘણા બધા લોકો પેટ્સ રાખે છે, તો પેટ રાખે પછી બહાર જાય તો કોઈને આપીને જાય, કે ભાઈ જોડે લઈ જવાય એવું નથી. તો એ પેટની કાળજી રાખવામાં આવે, ગમે તે હોય, ડોગ હોય, કેટ હોય, વોટ્સએવર, રાઈટ. વાય આને દુઃખ પડશે તો કે પેલાને દુઃખ થશે, રાઈટ. સો કૃષ્ણ ટેક્સ કેર ઓફ devotees of his devotees, devotees of devotees of devotees of his devotees, right. Krishna takes care a lot, right. આને તકલીફ પડશે તો કે પેલાને તકલીફ પડશે. સો બહુ જ ઇમ્પોર્ટન્ટ છે વિપ્ર ધર્માચ્યુતાશ્રય. વી મસ્ટ, પાંડવો જે છે એ ડેફિનેટલી એમના આવા ભક્તોના શરણે હતા. આપણે આગળ પણ જોયું ઘણા બધા એવા મહાન ઋષિમુનિઓ હતા જે યુધિષ્ઠિર મહારાજની સભામાં ફ્રિકવન્ટલી આવતા જતા હતા. ઇનફેક્ટ અમુક તો સ્ટેશન્ડ એટ હસ્તિનાપુર, યુ નો વાય, because if we are in a shelter of devotee of the Lord will definitely take care of us. તો વિપ્ર આશ્રય. બીજો ધર્મ આશ્રય. ધર્મ આશ્રય એટલે શું? ધર્મ એટલે શું એ આપણને તો ખબર નથી હોતી. ઇનફેક્ટ આપણે તો ભૂલી પણ જઈએ ખબર પડે તો. પણ છતાંય ઇફ વી કમ બેક ટુ શ્રીમદ ભાગવતમ, વી કમ બેક ટુ ભગવદ ગીતા, રાઈટ, વી કમ બેક ટુ ચૈતન્ય ચરિતામૃત, વી કમ બેક ટુ the books of the devotees of the Lord, like nectar of instruction, nectar of devotion, જે પ્રભુપાદે આપણને આપ્યું છે. ઓ માય ગોડ, શું આપ્યું છે એમને આપણને, રાઈટ. જેમ જેમ આપણે એમના શરણે આવતા જઈએ, વધારે ને વધારે સમજતા, વાંચતા, બોલતા, ચર્ચા કરતા જઈએ, આપણને ધર્મ આશ્રય મળે છે. સાક્ષાત ધર્મ, પર્સોનિફાઈડ રિલિજન, એનો આશ્રય મળે છે આપણને. ધર્મનો આશ્રય આપણને ભટકવા નહીં દે, આપણને સાચા ડિસિઝન લેવા દેશે, રાઈટ. આપણને ગાઈડ કરશે. દાખલા તરીકે આપણે પેલો દાખલો 18 ડેઝમાં લઈએ છીએ, અમરીશ મહારાજ. અમરીશ મહારાજને જ્યારે દ્વિધા થાય છે કે આ દુર્વાસા મુનિ આવ્યા છે, ગયા છે અને હજી હવે પાછા આવવાના છે, અને ત્યાં સુધી મારે ઉપવાસ જે છે આ સ્પેસિફિક ટાઈમમાં પૂરો કરવાનો છે, શું કરું? બધા મંત્રીઓને બોલાવે છે, મંત્રીઓને કહે કે પ્લીઝ એડવાઇઝ મી. અને જો આ એક બહુ જ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે, તમારી આજુબાજુમાં એવા લોકોને રાખવા, અથવા એવા લોકો સાથે આપણે સંબંધ કેળવીએ કે જે આપણને આપણી આવી બધી ગૂંચવણમાંથી બહાર લાવી શકે, રાઈટ. તો મંત્રીઓ શું કહે છે કે તમે પોતે જ ભગવાનના મહાન ભક્ત છો, તમે પોતે જ રેગ્યુલર શાસ્ત્ર અધ્યયન કરો છો, તમે પોતે જ કંઈક સોલ્યુશન કાઢો. અને પછી એ સોલ્યુશન કાઢે છે. શું સોલ્યુશન કાઢે છે? ચરણામૃત પી લેવાનું. ચરણામૃત. યસ, હરી બોલ. ભગવાનનું ચરણામૃત લઈ લો કે ઉપવાસ પણ તૂટી જશે ને નહીં પણ તૂટે, રાઈટ. તો ધર્મ આશ્રય, ધર્મ આપણને શીખવાડે. આપણે નેક્ટર ઓફ ડિવોશનમાં જોઈએ છે ને કે અન્યાભિલાષિતા શૂન્યમ જ્ઞાન કર્માદિ નાવૃતમ આનુકૂલ્યને કૃષ્ણાનું શીલનમ ભક્તિ રુચ્યતે, રાઈટ. શું કરવાનું? તો કે જે કૃષ્ણજીની ભક્તિમાં આગળ લઈ જાય એ કરવાનું, અને જે આપણને એને અગેન્સ્ટમાં લઈ જાય નહીં કરવાનું. તો ધર્મ આશ્રય. અને ધ લાસ્ટ બટ નોટ લીસ્ટ, ધ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, અચ્યુત આશ્રયા. જો કૃષ્ણ આશ્રયા પણ બોલી શક્યા હોત, પણ શું બોલ્યા છે? અચ્યુત આશ્રયા. ભીષ્મ પિતામહ કેમ એવું કીધું છે? અચ્યુત આશ્રયા. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. કારણ કે તમે જુઓ, એમના પણ મૃત્યુ સમયે આવીને ઉભા રહ્યા ને. અચ્યુત તો કહેવાય, રાઈટ. અચ્યુત કંઈ પણ આમ મોડું કર્યું, રાઈટ. હસ્તિનાપુરથી ખબર છે કે ભીષ્મ પિતામહને ખબર છે કે હું તો હલી પણ શકું એવો નથી, અરે પડખું પણ નથી ફેરવી શકું એવો, હું ક્યાં ચાલીને દર્શન કરવા જવાનો હતો કે ભાઈ ચલો મારા ભગવાનના દર્શન કરી લઉં છેલ્લા, અને પછી શરીર છોડું? નો, હી ડીડ નોટ હેવ ધેટ ઓપોર્ચ્યુનિટી, રાઈટ. બટ કૃષ્ણ હિમસેલ્ફ કેમ. અચ્યુત થયા કે નહીં? કોઈ પણ જગ્યાએ મોડું નથી કરતા, ટાઈમસર, ઇનફેક્ટ અહેડ ઓફ ટાઈમ આવીને ઉભા રહે છે, રાઈટ. અચ્યુત આશ્રય. તમે લોકો, તમારામાં આ ગુણ છે. પાંડવોને કહે છે મારા દીકરાઓ, મને બહુ આનંદ છે તમે આ 3 નો આશ્રય લીધો છે.
તમે ભગવાનના ભક્તોનો આશ્રય લીધો છે, તમે ધર્મનો આશ્રય લીધો છે, અને તમે અચ્યુતનો આશ્રય લીધો છે, શ્રી કૃષ્ણજીનો આશ્રય લીધો છે. અને સાક્ષાત ધર્મના પુત્ર હોવા છતાં તમે કેટલું બધું કષ્ટ ભોગવ્યું છે, કેટલી યાતનાઓ, કેટલો અન્યાય સહન કર્યો છે. એકચ્યુઅલી આપણે ભગવદ્ ગીતામાં પણ જોઈએ છે કે આ એક ગુણ છે, સહન કરવાનું. ધીસ ઇઝ અ ગ્રેટ ક્વોલિટી. એકચ્યુઅલી આમ જોવા જાવ ને તો ભારતીયોમાં ક્વોલિટી સ્વાભાવિક રીતે હોય છે. બહુ જબરદસ્ત ગરમી પડે એને સહન કરવાની, બહુ ઠંડી પડે એને સહન કરવાનું, રાઈટ? અન્યાય થાય એને સહન કરવાનું. ગાંધી બાપુ ન્યુ ધેટ. એમને આ ક્વોલિટીને ફેવરેબલી યુઝ કરી કે લડવાનું કહીશું તો કદાચ બધા લોકો ના આવે, પણ એમ કે ભાઈ અહિંસક આંદોલન, તો બધા જ દોડીને તૈયાર, રાઈટ? એવરીબડી કેમ અને એવરીબડી જોઈન. કારણ કે ભારતીયોમાં સહનશીલતાનો ગુણ છે. દે વિલ ડેફિનેટલી ટોલરેટ, અને ટુ ટોલરેટ ઇઝ અ ક્વોલિટી ઓફ ધ ડિવોટીઝ ઓફ ધ લોર્ડ. એટલે તમે આટલા બધા કષ્ટ થયા, આટલા બધા અન્યાય થયા, અને તમે કોઈ પણ કાળે એનો પ્રતિકાર કરવા માટે સક્ષમ હતા, રાઈટ? તમે એ વસ્તુને ડિફેન્ડ કરી શક્યા હોત, ના પાડી શક્યા હોત, પણ છતાંય તમે એવું નથી કર્યું, અને તમે ખુશી ખુશી એક્સેપ્ટ કર્યું છે. ધેટ શોઝ ધેટ યુ આર ગ્રેટ ડેવોટી ઓફ ધ લોર્ડ. પછી અનેક કષ્ટો એમને પડ્યા, એનાથી એમની જીવવાની પણ આશા નહોતી, રાઈટ? અને છતાંય તમારી રક્ષા થઈ. ઘણી બધી વાર તમે જોયું હશે તમારા જીવનમાં કે એવી ઘટનાઓ બને કે આપણું જીવવું જ અશક્ય હોય, રાઈટ? એવું લાગે કે અહીંયા આગળ કદાચ મૃત્યુ જ આવી ગયું હોત, અને છતાંય આપણે બચી જઈએ છીએ. તો એ રક્ષા કોણ કરે છે? ભગવાનના ભક્તોના આશીર્વાદ, ધર્મ તમે જે ફોલો કર્યો હોય, રાઈટ? અને ઈશ્વર સાક્ષાત શ્રી કૃષ્ણ રક્ષા કરે છે. તો હવે આગળના 11 શ્લોકોમાં ભીષ્મ પિતામહ ડિટેલમાં વર્ણન કરશે કે એમને કયા કયા કષ્ટમાંથી પસાર થવું પડ્યું. 11 વર્સિસ, રાઈટ? જેને કહેવાય કે આખું રીપ્લે થઈ જાય નજરની સામે કે શું શું બન્યું પાંડવોના જીવનમાં, કેટલું કષ્ટ સહન કર્યું છે. અને જો ખરેખર વ્યક્તિએ ભગવાનના ભક્તોનો, ધર્મનો અને ભગવાનનો આશ્રય લીધો હોય, ધર્મપુત્ર કહો છો તમે એને, તો એને કષ્ટમાં જીવવાનું યોગ્ય કહેવાય? ના કહેવાય ને. અગર જો ખરેખર રિયલ હકદાર હોય સામ્રાજ્યના, તો એમને સામ્રાજ્ય મળી જવું જોઈએ ને. શું કામ એમને આટલી બધી સ્ટ્રગલ વેઠવી જોઈએ? હા, એટલે ધર્મના પુત્ર હોવાથી તમને કશું નતું થવું જોઈતું, તેની સામે તમને આટલા બધા કષ્ટ થયા. ધર્મના પુત્ર હોવાથી તમને અન્યાય ના થવો જોઈએ, તો તમને અન્યાય થયા બધા. તો આ બધું કહીને એ કહે છે કે તમારામાં સહન કરવાની અદ્ભુત શક્તિ છે. ઇનડાયરેક્ટલી એપ્રિસિએશન થાય છે, રાઈટ? યુ આર સો મચ કમ્પેશનેટ. બહુ જ દયાથી તમે આ બધું સહન કર્યું છે. અને યુધિષ્ઠિર મહારાજને ખૂબ દુઃખ હતું કે એમનાથી આ હત્યાઓ થઈ છે. દાખલા તરીકે દ્રોણાચાર્યનો વધ કર્યો, અશ્વત્થામાને પણ હમણાં સજા આપી, બરાબર? તો એમને દુઃખ હતું કે અમારાથી બ્રહ્મ હત્યા થઈ ગઈ, રાઈટ? બ્રહ્મ હત્યાનું પાપ બહુ જ ભારી હોય છે. બ્રહ્મ હત્યાની વખતે તો જે આ બ્રાહ્મણો હતા એ ખૂબ જ તપસ્વી જીવન જીવતા હતા. આપણે દ્રોણાચાર્યના ગુણ જોયા હતા. એકાદ બે ગુણ કોઈ ભૂલી શકે? શું ગુણ હતા એમના? દુશ્મનના છોકરાને પણ એમણે વિદ્યા આપી હતી. હા, જેના દ્વારા એમનું પોતાનું મૃત્યુ ખબર છે કે આનાથી થવાનું છે, છતાં પણ એને પૂરેપૂરું જ્ઞાન આપ્યું હતું. યસ. અને પોતાના પુત્રને પૃથ્વીના સામ્રાજ્ય બની શકે એટલી એમનામાં તાકાત અર્જુનને હતી, આપી પરંતુ દીધું. બી એમને સેવાનો ધર્મ સ્વીકાર્યો. યસ, અનધર ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ. એમને અર્જુનને કીધું હતું ને, અર્જુન કે તમને કેવી રીતે હરાવવા? તો કે જ્યાં સુધી મારા હાથમાં ધનુષ્ય હોય, આખી પૃથ્વીમાં કોઈ હરાવી ના શકે. હી કુડ હેવ બીકમ ઇઝીલી બીકમ ધ એમ્પરર ઓફ ધ વર્લ્ડ. આખી પૃથ્વીના સામ્રાજ્યવાળા બની શક્યા હોત, પણ નહીં. હી ડીડ નોટ ડુ ધેટ. નહીં, હું તો બ્રાહ્મણ છું, મારે તો
સંતોષમાં જીવવાનું છે, તપસ્વી જીવન જીવવાનું છે, રાઈટ. એ પણ એમને આ કુરુ વંશના છોકરાઓને શીખવાડવાનું કેમ સ્વીકાર્યું કે પુત્રને દૂધ મળી રહે, બસ, રાઈટ. ધેટ વોઝ ધ ઓનલી પર્પસ, નો અધર પર્પસ, રાઈટ. અને જેવા તેવા વ્યક્તિ થોડા હોય. કોના પુત્ર હતા? ભારદ્વાજ ઋષિ. ભારદ્વાજ ઋષિ. ભારદ્વાજ ઋષિના પુત્ર હતા, રાઈટ. નોટ જેવા તેવા વ્યક્તિ થોડા છે. અને એવા વ્યક્તિનું મૃત્યુ બ્રહ્મ હત્યા લાગે કે નહીં, રાઈટ. એટલે બ્રહ્મ હત્યાની એમને ભ્રાંતિ હતી. એકચ્યુઅલી ભ્રાંતિ, સાચી એમને લાગે એમ નથી. કૃષ્ણના આદેશથી કામ કરતા હતા, પણ એનું ભ્રાંતિ હતી. અને ભ્રાંતિના કારણે એમને ક્લેશ થતો હતો, રાઈટ. ક્લેશ થાય ને, મનમાં દુઃખ થાય, એવું એમને દુઃખ થતું હતું. અને એવું દુઃખ થતું હતું કે હું તો જીવવાને પણ લાયક નથી. યુધિષ્ઠિર મહારાજને જે પેઇન થતું હતું ને, એ પેઇનથી એમને એમની ભાવના એવી થતી હતી કે મારે તો જીવવું જ ના જોઈએ. મેં શું કર્યું? મારા ગુરુને મારી નાખ્યા, બ્રહ્મ હત્યા કરી, મારા દાદાને મારી નાખ્યા, મારા ભાઈઓને મારી નાખ્યા, આટલા બધા લોકોનો વિનાશ કર્યો મારા માટે, કે મારે સમ્રાટ બનવા માટે. તો આઈ એમ નોટ સપોઝ ટુ લીવ. આત્મહત્યાનો વિચાર આવી જાય એટલી હદ સુધી અત્યંત કષ્ટકારક વિચારો એમને થયા છે. અને એકચ્યુઅલી યુયમ જે છે ને, યુયમ એટલે બહુવચન વાળો શબ્દ છે. એટલે તમે કહીને, આપ કહીને બોલાવે છે. ધીસ ઇઝ ઓલ્સો વેરી ઇમ્પોર્ટન્ટ લર્નિંગ ફ્રોમ ભીષ્મ પિતામહ, રાઈટ. પોતાનાથી નાના છે. જો પહેલી વાત બાળકો છે, મે બી એમના પૌત્રો કહી શકાય, રાઈટ. એમને પણ તમે આપ કહીને બોલાવે છે. એકચ્યુઅલી ધીસ ઇઝ વેરી વેરી ગ્રેટ ક્વોલિટી. એકચ્યુઅલી આપણે બધા જેમ જેમ ઇંગ્લિશમાં ભણતા જઈએ છીએ એમ આપણા જીન્સમાં જે આ ગ્રેટ ક્વોલિટીઝ રહેલી છે ને, એ ક્વોલિટીઝને આપણે નાબૂદ કરતા જઈએ છીએ. ટુ રિસ્પેક્ટ અધર્સ, ધીસ ઇઝ એન અમેઝિંગ ક્વોલિટી, રાઈટ. અને ખાસ કરીને જેમ જેમ આપણે આધ્યાત્મિક રીતે આગળ વધીએ ત્યારે આ બહુ જ જરૂરી છે. ઇટ ઇઝ વેરી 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 ઇમ્પોર્ટન્ટ. પ્રભુપાદે શું રાખ્યું છે એમની સિસ્ટમમાં? એકચ્યુઅલી આપણે જ્યારે નવા નવા ક્લાસીસ ચાલુ કર્યા ગુજરાતીમાં પણ, આઈ થિંક 1.5 વર્ષ જેવું તો થવા આવ્યું, તો બધાને આશ્ચર્ય થાય કે આ તમે કેમ પ્રભુજી કહીને બોલાવો છો એકબીજાને, માતાને માતાજી, એટલે કે બહેનોને માતાજી કહીને, ભાઈ. પણ પ્રભુપાદ ન્યૂ કે ધીસ ઇઝ ધ રૂલ ઓફ સ્પિરિચ્યુઅલ વર્લ્ડ. આધ્યાત્મિક જગતમાં દરેક વ્યક્તિ બીજી વ્યક્તિને રિસ્પેક્ટ આપે છે. They greatly respect each other, even if નાના હોય. તો જુઓ, યુધિષ્ઠિર મહારાજ ઘણા નાના છે, છતાં ભીષ્મ પિતામહ એમને યુ યમ, તમે, રાઈટ, યુ યમ ધર્મનંદના, તમે ધર્મના પુત્ર છો. This giving respect is a very important quality. We all should learn and imbibe. અને એવું નહીં કે ખાલી શબ્દોથી માન આપવું, હૃદયમાં પણ માન આપવું, રાઈટ. એમને ગૌરવ આપ્યું છે. આપણે ભગવદ્ ગીતામાં છાસવારે જોઈએ છે. ઇનફેક્ટ શ્લોકે જોઈએ છે કે શ્રી કૃષ્ણજી અર્જુનને અનેક નામોથી ગૌરવ આપે છે, રાઈટ. ટુ ગીવ રિસ્પેક્ટ, ટુ ગ્લોરીફાય ધ ડિવોટીઝ ઓફ ધ લોર્ડ. મે બી આપણા કરતા ઉંમરમાં નાના હોઈ શકે છે, મે બી આપણા કરતા આધ્યાત્મિક માર્ગમાં પાછળથી આવ્યા હોઈ શકે છે, પણ ધેટ ડઝન્ટ મીન કે પાછળ હોય, રાઈટ. હુ ઇઝ ધ બિલવડ devotee of Lord, we do not know, right? It is not measurable, right? So we must give respect. તો યુધિષ્ઠિર મહારાજને ગૌરવથી સંબોધિત કર્યા છે. અને એમને જે કષ્ટનો અનુભવ થઈ રહ્યો છે એ પણ યોગ્ય નથી. અહો કષ્ટમ અહો અન્યાયમ એ કહેવાથી એ એવું પણ કહેવા માંગે છે ભીષ્મ પિતામહ કે એકચ્યુઅલી જો તમે એવો ક્લેશ અનુભવ કરતા હો કે અમારાથી બહુ પાપ થઈ ગયું, ખોટેથી મેં આ બધાના મૃત્યુનું કારણ બન્યો હું, તો કે છે એ અન્યાય છે, એ ન્યાય નથી. તમારી સ્થિતિ કેવી છે કે તમે સમગ્ર વિશ્વને પાલન કરી શકો છો. જો આ બીજો અર્થ છે અન્યાયનો. એમની ઉપર અન્યાયો થયા એ પહેલો અર્થ હતો. બીજો અર્થ છે કે જો તમને કષ્ટ થતું હોય કે આ બધું મારા કારણે થયું છે અને હું જીવવાને પણ લાયક નથી, તો એ અન્યાય છે. This is another angle to understand these two words. કે એ પણ અન્યાય છે, કારણ કે તમે તો સમગ્ર વિશ્વના પાલન કરવા વાળા છો અને ભગવાન શ્રી કૃષ્ણ જે છે એના તમે ભક્ત છો, અને તમે આ રીતે દુઃખી થઈને જીવન જીવો
એ બિલકુલ ઉચિત નથી, યોગ્ય નથી, એ અન્યાય છે, રાઈટ. પ્રભુપાદે પણ ઓર્ડર આપ્યો છે એમના ભક્તોને કે ચેન્ટ એન્ડ ખાલી જગ્યા પૂરો Be happy. be happy. There can be different circumstances, there can be challenges, there can be struggles. કોઈનું પણ જીવન એવું ના હોય કે એના કોઈને કોઈ challenges ના હોય, રાઈટ. પણ માઇન્ડનો એક સ્વભાવ છે, મનનો એક સ્વભાવ છે કે ના હોય ત્યાંથી કંઈક ને કંઈક ક્લેશ ઉત્પન્ન કરવો, રાઈટ. કાંઈ ના હોય તો કે ફલાણી વ્યક્તિ આવું વિચારતી હશે, અરે ભાઈ એ બોલ્યા પણ નથી, એમને કંઈ એવું કર્યું પણ નથી, છતાં મન એવા જેને કહેવાય ને વિતંડાવાદ ઊભા કરે, રાઈટ. તો ભીષ્મ પિતામહ કહે છે કે આ યોગ્ય નથી, તમે દુઃખી થાઓ એ બિલકુલ યોગ્ય નથી. તમે ધર્મના નંદન છો, તમે કૃષ્ણનો, તમે ધર્મનો, તમે ભગવાનના ભક્તોનો, વિપ્રનો આશ્રય લીધેલો છે, તમે શું કામ દુઃખી થાઓ? ઇટ ઇઝ નોટ કરેક્ટ, રાઈટ. પ્રભુપાદે કીધું છે બી હેપી, રાઈટ. વી હેવ ટુ બી હેપી. આપણે હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરી શકીએ છીએ, આપણે ભગવાનને ભોગ ધરાવી શકીએ છીએ, આપણે ભગવદ્ ગીતા ભાગવતમની ચર્ચા બોલી સાંભળી કરી શકીએ છીએ. વોટ એલ્સ ડુ વી નીડ ઇન અવર લાઈફ, રાઈટ. આપણને ખબર નથી કે દુનિયાના 99.99% લોકોને તો આનું ભાન જ નથી કે ઓહો વોટ ઇટ ઇઝ, રાઈટ. એ એકચ્યુઅલી ગઈકાલે હું વાંચતો હતો ચૈતન્ય ભાગવતમ મહાભાગવતમનું એક સ્ટેટમેન્ટ છે કે એકચ્યુઅલી ભગવાનની કૃપાથી તમને એ દ્રષ્ટિ આવે કે ડિવોશનલ સર્વિસીસ, ભક્તિમય સેવામાં કેટલો સંતોષ અને આનંદ છે, અને એમની કૃપાથી તમને એ દેખાય કે આ સંસાર જે છે એ દુઃખાલયમાં શાશ્વતમ છે. 99.999% લોકોને તો એ ખબર જ ના પડે કે ખરેખર આ દુઃખાલયમાં શાશ્વતમ છે. અને ભગવદ્ ગીતા ભાગવતમની ચર્ચામાં, એના શ્લોક બોલવામાં, એને સાંભળવામાં કેટલો સંતોષ ને આનંદ રહેલો છે. હરે કૃષ્ણ જપવામાં કે ભગવાનને ભોગ લગાવવામાં કેટલો આનંદ રહેલો છે. they do not understand, right? It's a special mercy. તો કે તમારે તો ચિંતિત થવું જ ના જોઈએ, તમને ક્લેશ થવો જ ના જોઈએ, ચાહે બહારની પરિસ્થિતિ ગમે તેવી ખરાબ હોય, તમને ક્લેશ ના થવો જોઈએ. એ અન્યાય છે, તમે જે આ કરો છો એ ઉચિત નથી. અને આમ તો ધર્મ અને અધર્મ જે કંઈ પણ આચરણ કર્યું હોય, what time is it now? Okay, 53. We may take for some time. Okay. તો કે જે કંઈ પણ કર્યું હોય ધર્મ અધર્મ, એના આધારે મનુષ્યને સુખ દુઃખની પ્રાપ્તિ થાય છે, બીજું કોઈ કારણ હોતું નથી જનરલી, રાઈટ. જનરલી જીવનમાં જે કંઈ પણ બને એ પોતાના પાપ અને પુણ્યનું કારણ હોય. આ શાસ્ત્રોના વચન છે, બરાબર. પરંતુ યુધિષ્ઠિર મહારાજને કહે છે તમારામાં દોષ નથી, તમે એવું માનતા હો કે તમે અધર્મ આચર્યો એના કારણે તમને દુઃખ થાય છે, કે તમે પાપ કર્યા છે એના ફળ તમે ભોગવો છો, એ કેસ તમારા માટે લાગુ નથી થતો. તમે અહો કસ્ટમ કરીને આમ વિચારો તો કે દ્રૌપદીજીના અપમાનનું તમે વિચાર કરો, અને આ બધું થવા છતાં તમે તો મોકો આપ્યો હતો કે નહીં પાંડવોને, સોરી કૌરવોને, કે તમે 5 ગામમાં આપી દો, ત્યાં સુધીની પ્રસ્તાવના કરી હતી. તો તમે આ 3ના આશ્રય રહેલા છો એટલે તમને યોગ્ય નથી કે તમે ક્લેશ પામો. અને આ રીતે કહીને યુધિષ્ઠિર મહારાજને જે સ્વભાવગત દુઃખ થયું છે એને દૂર કરવાનો એ પ્રયત્ન કરે છે. પ્રભુપાદ કહે છે કે જે મહાન નરસંહાર થયો એના પ્રમુખ કારણ પોતાને માનીને યુધિષ્ઠિર મહારાજ વિચલિત થયા છે. ભીષ્મદેવ જુઓ કેવા મહાન છે, મનની ભાષા વાંચે ને એ મહાન કહેવાય. જુઓ ઘણીવાર તમે જુઓ તમારા મિત્ર કે તમારા માતા પિતા કે કોઈ પણ તમે હોય કે ઘણીવાર તમારું મન વાંચી લે, હે ને, તો તમને લાગે કે ના ભાઈ આ વ્યક્તિ જે છે એ મારા અંગત છે, રાઈટ. પણ ભીષ્મ પિતામહ જો છે એ તો ઘણા ટાઈમથી મળ્યા પણ નથી, રાઈટ. અને યુધિષ્ઠિર મહારાજને જોઈને સમજી જાય છે કે, અને એટલા માટે વાત કરવામાં પણ કેટલા દક્ષ છે ભગવાનના ભક્તો. સીધું એવું નથી કહેતા કે આ ખોટું છે, એમની વિપત્તિઓની વાત કરે છે. ઓહો તમે કેટલું બધું કષ્ટ પડ્યું, તમને કેટલો અન્યાય થયો. આ રીતે એ બધું યાદ કરીને એ આખી પૂર્વ ધારણા બાંધે છે કે ભાઈ તમને કષ્ટ બહુ પડ્યું છે, તમને અન્યાય બહુ થયો છે, અને પછી એમ કહે છે કે ભાઈ તમને આ ક્લેશ ના થવો જોઈએ, તમે તો વિપ્ર ધર્મને અચ્યુતના આશ્રય છો એટલે તમને શોક ના કરવો જોઈએ, રાઈટ. અને આ 3ની રક્ષા બહુ જ જરૂરી છે. આપણે વાત થઈ એમ વિપ્ર ધર્મ અને અચ્યુત, આ 3નો આશ્રય જે છે એ બહુ જ જરૂરી છે. અને તમે એનાથી સુરક્ષિત છો, પ્રોટેક્ટેડ છો. તમારે ચિંતાનું કે તમારે નિરાશ થવાનું કોઈ કારણ નથી.
એટલે એમને ઇન્સ્પાયર કર્યા છે ભીષ્મ પિતામહ. અને પ્રભુપાદ કહે છે કે તમે જો ભગવાનની ઈચ્છા સાથે તાલમેલ રાખશો, રાઈટ, કૃષ્ણેર્મતિ રસ્તુ, રાઈટ, ભગવાનની ઈચ્છા પ્રમાણે જો આપણે કાર્ય કરવાનો પ્રયત્ન કરશું, પ્રમાણિક ભક્તોની ઈચ્છા પ્રમાણે, વૈષ્ણવોની ઈચ્છા પ્રમાણે, અથવા શ્રીમદ ભાગવતમ ભગવદ્ ગીતાના જે સિદ્ધાંતો છે એનું દ્રઢતાથી પાલન કરશું તો ક્યારેય નિરાશા નહીં આવે. પ્રભુપાદ બહુ સરસ કહે છે, જીવનની પરિસ્થિતિઓ ગમે તેટલી વિષમ ખરાબ ના હોય, કેમ ના હોય, પણ જો આપણે આ ત્રણનો આશ્રય લીધો હશે તો આપણને ક્યારેય નિરાશા નહીં આવે. અને પાંડવો આ રીતે પ્રોપરલી શેલ્ટર્ડ હતા, રિલિજનના શેલ્ટર્ડ હતા, શ્રી કૃષ્ણના શેલ્ટર્ડ હતા અને વૈષ્ણવોના શેલ્ટર્ડ હતા, રાઈટ. એટલે એમને ક્યારેય નિરાશ થવું જોઈએ નહીં. We'll end it today. Tomorrow we'll take 11 શ્લોકો છે, પાંડવોના કષ્ટોનું વર્ણન છે. બહુ સરસ રીતે આપણે વાંચીશું અને ચર્ચા કરીશું. I request all to participate in sloka recitation also and the discussions. Okay. Vancha kalpatarubhyascha kripa sindhubhyo વૈષ્ણવેભ્યો નમો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય. શિલા પ્રભુપાદ સદગુરુ દેવ કી. Hare Krishna, Krishna Hare Hare, Hare Rama, Rama Rama, Hare Hare. હરે Krishna, Hare Krishna Prabhuji. હરે કૃષ્ણ પ્રભુજી. કીર્તિકુમાર ચલાવવાના છે પહેલી વખત. ઓ આજે હરી બોલ, બહુ સરસ, બોલ નાખ્યો ને હા. પહેલી વાર ચલાવશે. બહુ સરસ. જો આજે 1 લાખ નો બોલ આવ્યો. તમારા અવાજમાં આજે શક્તિ લાગે છે. અમેરિકા અચ્છા, છોકરા મારા બહુ સારા છે, બહુ સેવા હા, કરે. અને જલ્દી જલ્દી તમે શ્લોકા બોલવા માટે આવી જાઓ. હે ને, વી આર વેઇટિંગ ફોર યુ માતાજી. આજે હમણાં મેં ફોટો લઈ લીધો, સ્ક્રીનશોટ બોલીશ હમણાં એકલી વેરી નાઇસ. બોલીશ. હરી બોલ. તમારો સ્પિરિટ બહુ હાઈ છે. હોસ્પિટલમાંથી તમે અટેન્ડ કરો છો, સો ધેટ ઇઝ રિયલી આજે ઇન્સ્પાયરિંગ. 2 કલાક કર્યો. સરસ. હરીશ હમણાં રેકોર્ડિંગ આવશે ને પાછું હરે જોઈશ. કૃષ્ણનો જપ કરતા રહેજો. ઓકે, આ કરું, માલા કરું છું. અહીંયા લઈ આવી છું દવાખાને, માલા બી બહુ છે બહુ સરસ. એટલે બોલીશ. એક પગે એક માલા થાય છે. હા, જય પતાકા સ્વામી મહારાજ પણ જયારે હોસ્પિટલમાં જાય ત્યારે એ જપ ચાલુ રાખે છે. સો યુ પ્લીઝ કન્ટિન્યુ. મારે એક હાથમાં મોકલેલ ચડે જ નથી એટલે હું કરીશ સાચી. ઓકે, ધન્યવાદ. કીર્તિકુમાર પ્રભુ, કલ્પના માતાજી, પ્રકાશ પારેખ પ્રભુ, દર્શનાજી, ચારુલતાજી, મોક્ષાજી, મોક્ષજી, બીના શાહ માતાજી, વિલાસ પ્રભુ, પરેશ શાહ પ્રભુ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. નિર્મલાજી, અમૃતજી અને બધા. હરે કૃષ્ણ. હરે હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તમારા કપડા ધોવાના આપી દેજો.